ભાજપ દ્વારા કોંગ્રેસના ગઢમાં આજે ઉનાઈ ખાતેથી ભગવાન બિરસા મુંડા આદિવાસી ગૌરવ યાત્રા સાથે ગુજરાત ગૌરવ યાત્રાનો ભારતના કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત વિધાનસભા ચૂંટણી પૂર્વે દક્ષિણ ગુજરાતની આદિવાસી બેઠકો સાથે 14 જિલ્લાની 27 બેઠકો પર આદિવાસીઓને પ્રભાવિત કરી વિકાસની વાતો સાથે ભાજપ આદિવાસી ગૌરવ યાત્રા ઉમરગામથી અંબાજી સુધી ફરશે. આજની સભામાં 50,000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમિત શાહે 1995થી કોંગ્રેસ સત્તામાં ન હોય તો કઈ રીતે ગુજરાત રાજ્યમાં કામ બોલે છે તેવો પ્રચાર કરી આપવાનો કટાક્ષ પણ કર્યો હતો. નરેન્દ્ર મોદીએ મફત વેક્સિન, અનાજ, ગેસ સહિતની મૂળભૂત સુવિધા આપી હોવાની વાત કરી હતી. આ વખતની વિધાનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવાના અને ભૂપેન્દ્ર પટેલની ફરીવાર સીએમ બનાવવાના કાર્યકરોને સંકલ્પ લેવડાવ્યા હતા. સાથે ઉનાઈ ગામને ઉફાર આપીને મંદિર નવનિર્માણ કરવાની વાત કહેતા આદિવાસીઓએ તાળી પાડી વાતને વધાવી લીધી હતી. આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને કાર્યકરો સાથે સમગ્ર આદિવાસી સમાજમાં વિશ્વાસ પેદા કરવા માટે અમિત શાહે ઉનાઈમાંથી હુંકાર ભર્યો હતો. સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ.